તો આ વિડીયોમાં અમે તમને શીખડાવવાના છે 14 સ્ટેપ ટીટોડો, જે આપણે પહેલાના વિડીયોમાં મ્યુઝિક સાથે જોયો. જો તમે હજી મ્યુઝિક સાથે વિડીયો નથી જોયો તો આગળના વિડીયોમાં જઈને જોઈ શકો છો. ડાઉન 1, લેફ્ટ 2, 3, 4, 1, 2, 3, લેફ્ટ પાછળ 4, 5, 6. હવે અહીંથી હેન્ડ મૂવમેન્ટ, રાઈટ લેગ આગળ આવશે. 1, 2, 3, 4. હવે અહીંયા પહેલેથી સ્ટાર્ટ થશે. 1, 2, 3, 4. ડાઉન 1, પહેલા લેફ્ટ 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. 10 માં આપણો લેફ્ટ લેગ આગળ છે. હવે રાઈટ થી 1, 2, 3, 4. પહેલેથી 1, 2, 3, 4. 1, 2, 3, 4. 1, 2, 3. લેફ્ટ પાસે 4, 5, 6, 7, 8, 9, 10. 1, 2, 3, 4. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. Stop.